જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વૈષ્ણવો, આજે આપણે સત્સંગ દ્વારા જાણીશું કે શ્રી ગુસાઈજીનો પ્રાગટ્ય મહોત્સવ વૈષ્ણવો આવી રહ્યો છે અને શ્રી ગુસાઈજી છે એમના પ્રાગટ્ય મહોત્સવને જલેબી ઉત્સવ તરીકે શા માટે મનાવવામાં આવે છે, શા માટે જલેબી ઉત્સવ છે એ કહેવાય છે, તો ચાલો આ વાર્તા પ્રસંગ દ્વારા આજે આપણે જાણીએ. તો જે રીતે વૈષ્ણવો શ્રીનાથજીએ મુખ્ય ભીતરિયાઓને વારંવાર છોડાવીને સ્વયં પોતાની સેવાનો ક્રમ છે એ તોડી નાખ્યો હતો, એ જ રીતે એક દિવસ શ્રીનાથજીએ સ્વયં પોતાની સેવાનો એક નવો ક્રમ છે એ બાંધ્યો. શ્રીનાથજીએ પોતાની સેવાનો એક નવો ક્રમ બાંધ્યો. નવાઈ લાગે એવી વાત હતી વૈષ્ણવો, પરંતુ સેવાનો એક ક્રમ આજ દિન સુધી છે એ જળવાઈ રહ્યો છે. એક દિવસ શ્રી ગિરિરાજજી ઉપર કંઈક છાનું છપનું થવા લાગ્યું અને વાત છે એ રસની હતી, એટલે છાની જ રાખવી પડી અને પ્રગટ કરવાથી રસ જતો રહે તેમ હતો. તે શ્રીનાથજીએ રામદાસ મુખિયાજીને એક વાત કહી અને રામદાસજીએ સામું કંઈક પૂછ્યું અને શ્રીનાથજીએ વળતું કંઈક કહ્યું. રામદાસજી શ્રીનાથજીના શૃંગાર કરીને બહાર આવ્યા અને કુંભનદાસજી છે કીર્તન ગાઈ રહ્યા હતા અને તેમને રામદાસજીએ પહેલી વાત કહી કે જે શ્રીનાથજીએ કહી હતી એ પહેલી વાત કહી. આ વાત સાંભળીને કુંભનદાસની આંખોમાં ચમક આવી ગઈ. એમણે મંદિરના સેવકોને તરત જ ભેગા કર્યા અને ખાનગીમાં પેલી વાત કહી, શ્રીનાથજીએ જે કીધી ને એ તે સેવકોએ હોશમાં આવી ગયા. બધાય પોતાની શક્ય એટલી તણખલા ભેગા કરવા માંડ્યા. પોતાની પાસે જેટલા શક્ય હોય એ પ્રકારે તણખલા છે ભેગા કરવા લાગ્યા ને તણખલે જ નાના પક્ષીઓ પોતાનો સુંદર છે માળો સર્જે છે ને, તો વયોવૃદ્ધ સદુ પાંડે તરત જ પોતાના ઘર તરફ ઝડપથી સરક્યા. કુંભનદાસજી પણ કંઈક વિચારતા નીચે ઉતરી આવ્યા અને પોતાના ગામ જમનાવતા તરફ છે ઉતાવળે ચાલી નીકળ્યા. ને એમને પાછા આવતા થોડી વાર થઈ એટલામાં તો બાકીના સેવકો દોડા દોડી કરી અને પોતપોતાના ઘરે જઈ અને પોતાની યથાશક્તિ ભેટ લઈને પાછા આવી ગયા. સૌ રામદાસજી પાસે ભેગા થયા. કોઈએ 1 મુદ્રા આપી તો કોઈએ 2 મુદ્રા અને થોડી વારમાં કુંભનદાસજી પણ છે ઉપર આવી ગયા. એમણે પોતાના ખેસ છે એના છેડેથી ગાંઠ છોડી અને 5 મુદ્રા આપી કુંભનદાસજી અને રામદાસજીએ ભેગી થઈને મુદ્રાઓ ગણી જોઈ તો કુલ 21 થઈ અને એ મુદ્રાઓ એક સેવકને આપી અને ખાંડ લેવા મોકલ્યો. ત્યાં તો સંદુ પાંડે એક મોટો દેગડો ભરીને ઘી અને થેલામાં મેંદો લઈ આવ્યા. મેંદાના ચૂન છે એને ખાટા દહીંમાં આથવામાં આવ્યો. એવું લાગતું હતું કે જાણે કોઈ મોટા ઉત્સવની છે એ તૈયારી થઈ રહી હતી, પણ ઉત્સવની તૈયારી જાહેરમાં નહોતી થઈ રહી, ખાનગીમાં થઈ રહી હતી. ને એટલે જ ક્યાંક છે એ મતભેદ નહોતો કે ખટરાગઈ નહોતો, હતો ફક્ત અનુરાગ, સ્નેહ, પ્રેમ. તો સૌનું લક્ષ્ય એક જ હતું, પ્રેમ રસનો વિષય હતો અને ક્યાંય છે કોઈને નામ નહોતું કમાવવું, કોઈને યશ કીર્તિ પોતાનું નામ છે એ કમાવવું નહોતું, ફક્ત પ્રેમ જ કમાવવો હતો, કારણ કે પ્રેમનો એમને નશો હતો. તો 8 પ્રહર જો છકી રહે મસ્ત અપને હાલ, પલટ ઉનસે પ્રીતિ કરવે સાહિબ કે લાલ. એમના પ્રિયતમને જે પ્યારા હતા એમની સાથે એમણે પ્રીતિ બાંધી હતી અને એ પ્રીતમના નશામાં સદાય આ લોકો છે વૈષ્ણવો એ મસ્ત રહેતા હતા. તો એમના નશામાં, પ્રેમના નશામાં વૈષ્ણવો સર્વ કોઈ છે એ મસ્ત રહેનારા. અને સંધ્યા એ આજે છે વેલા શણગાર સજ્યા. ખાંડ પણ છે દોડતી આવી ગઈ અને ફટાફટ રસોઈ બાલભોગના કમાડ છે એ વસાયા. ચૂલા પેટાવાયા, કઢાઈ ચડાવાઈ, ઘી રેડાયું અને બીજે ચૂલે ખાંડની ચાસણી તૈયાર થવા માંડી. જાડા વસ્ત્રમાં છિદ્ર કરીને ચૂન ભરવામાં આવ્યો અને કઢાઈની ઉપર ભીતરિયાઓના હાથ છે એ ગોળ ગોળ ફરવા લાગ્યા
અને ગરમ થયેલા ઘીમાં જલેબીના કુંડાળા છે એ રચાવા લાગ્યા અને જલેબી તળાઈ રહેતા ખાંડની ચાસણીમાં ડૂબવા માંડી. કદાચ ઝાંઝરને ઝમકતું રોકી શકાય, પરંતુ સામગ્રીની મહેકતી સોડમ છે એ કઈ રીતે દબાવી શકાય? એમાંય એ સામગ્રી તૈયાર કરવા પાછળની જે ભાવના હતી એમાં તો સોડમને છતી થવા દેવાય એમ જ નહોતી. સૌ સેવકોના ચિત્ત ફક્ત પેલી એક જ વાતમાં રોકાયા હતા કે મંદિરની દેખભાળ કરનાર અન્ય જનોની ધાણેન્દ્રિય આપોઆપ સુષુપ્ત થઈ ગઈ હતી. સૂંઘવાની જે ઇન્દ્રિય છે એ સુષુપ્ત અવસ્થામાં હતી બધાયની. વળી મંદિરની સ્થાપત્ય કળા એવી ખૂબીવાળી હતી કે સામગ્રીની સુગંધ છે એ રસોઈ ઘરની બહાર જઈ જ ન શકે અને ચાસણીમાં ડૂબીને રસથી તરબતર થઈ ગયેલી જલેબીના ટોકરાઓ છે એ ભરાવા લાગ્યા. રાત છે એ ઝગમગ કરતી વહી ચાલી અને આખી રાત આ ક્રમ ચાલ્યો. કોઈની આંખમાં ઊંઘનું ચિહ્ન નહોતું વૈષ્ણવ, અને કોઈના તનમાં થાકનું કે આળસનું કોઈ ચિહ્ન નહોતું. કડકડતી ઠંડી મંદિરની અંદર પ્રવેશી નહીં શકી અને આખું પાકાલય જલેબીના ટોકરાઓથી ભરાઈ ગયું. મળ શકે સૌ પરવાર્યા અને બે ઘડી આડે પડકે થઈને તનની સુસ્તી છે ને ખંખેરી. અને પ્રભાત થતામાં તો ફરીથી સૌ બેઠા થઈ ગયા. સર્વત્ર ચોક પુરાયા, તોરણો બંધાયા, શ્રીનાથજીને અભ્યંગ ઉપટન કરવામાં આવ્યું, કેસરી વસ્ત્રો ધરાવાયા અને ચાકદાર વાઘા સુથન મોજાની અનેક જોડીઓ છે આવી. તો ભારેમાં ભારે શૃંગાર થયો. વનમાલા ધારણ કરાવાઈ, ગાદી તકિયા ચોકી વગેરે સર્વ પર લાલ મખમલ છે બિછાવાયું. સગડા પાત્રો સુવર્ણ અને જારી બનતા આરસી જડાવ ધરાવવામાં આવ્યા. મોટી વેણુ અને વેત્ર પણ જડાવ આવી. શ્રીનાથજીની સેવામાં વિનિયોગ થનાર પ્રત્યેક વસ્તુ એટલી તો ખીલી ઉઠી કે જાણે સૂર્ય કિરણના સ્પર્શે કમળ છે એ ખીલી ઉઠે. તો થોડો સમય ગયો. હવે પેલા ખીલી ઉઠેલા કમળ પુષ્પોને ભમરાના આગમનની પ્રતીક્ષા હતી. શું સેવકો, શું જલેબીઓના ટોપલાઓ ભર્યા છે એ ટોકરાઓ, શું પાત્રો, શું આભૂષણો, શું સ્વયં શ્રીનાથજી સૌ આતુરતાપૂર્વક શ્રી ગુસાઈજીના પધારવાની રાહ જોઈ રહ્યા હતા. અને ગોલોકમાં નિજ સેવ્ય સ્વરૂપની સેવામાંથી આજ્ઞા લઈ શ્રી ગોકુલમાં નિજ સેવ્ય સ્વરૂપ એટલે નવનીત પ્રભુ, તો એમાં સેવામાંથી આજ્ઞા લઈ અને શ્રી ગુસાઈજીએ ગોપાલપુર તરફ છે પ્રયાણ કર્યું. અને આ તરફ શ્રીનાથજીએ રાજભોગ ધરાવવામાં આવ્યો છે. અને કુમનદાસજીએ એક કરતા એક ચડિયાતા કીર્તનો ગાયા. આજ બધાઈ શ્રી વલ્લભ દ્વાર પ્રગટે શ્રી વલ્લભાઈ. આવી અનેક વધાઈઓ કુમનદાસજીએ ગાય અને શ્રીનાથજીને રીઝવ્યા. ત્યાં તો શ્રી ગુસાઈજીના પધારવાના ખબર આવ્યા અને ખીલેલા પ્રત્યેક કમળ પુષ્પના અણુએ અણુમાં એક રોમાંચની લહેર છે પસરી ગઈ. સૌ કોઈ થનગની ઉઠ્યું. શ્રી ગુસાઈજી મંદિરમાં પ્રવેશ્યા. રામદાસજીને સેવાક્રમના સમય અંગેની પૃચ્છા કરી. રામદાસજીએ રાજભોગ ધરાવ્યાની જાણ કરી. સમય થતાં શ્રી ગુસાઈજીએ રાજભોગ શરાવ્યો. જુએ છે તો સર્વત્ર જલેબી જ જલેબી, અન્ય સામગ્રી તો ખરી જ. ત્યારે શ્રી ગુસાઈજીએ રામદાસજીને બોલાવીને પૂછ્યું, આ સામગ્રી આજે આટલા અધિક પ્રમાણમાં શા માટે ધરાવવામાં આવી છે? આજે કયો ઉત્સવ છે? ત્યારે રામદાસજીએ હાથ જોડીને વિનંતી કરી કે જય કૃપાનાથ, આજે આપનો પ્રાગટ્ય દિન શ્રી ગોવર્ધન ધરણ છે એ મનાવી રહ્યા છે. શ્રીનાથજી બાવા છે તમારો પ્રાગટ્ય દિન જન્મ દિવસ છે મનાવી રહ્યા છે. અને સૌ સેવકો ખાસ આજ્ઞા કરીને આ સામગ્રી છે એ તૈયાર કરાવી છે. તો મેં પૂછ્યું, તો આપ કહે કે જલેબી રસરૂપ છે. સેવકો છે એને ખાસ આજ્ઞા કરીને આ સામગ્રી છે એ તૈયાર કરાવી છે. એટલે રામદાસજી કે મેં પૂછ્યું કે જલેબી શું કામ? તો કે જલેબી છે એ રસરૂપ છે. કાકાજીના પ્રાગટ્ય દિને જલેબીથી અધિક ઉત્તમ સામગ્રી બીજી કઈ હોઈ શકે? માટે જલેબી જ છે એ આરોગાવી છે. એમ કરી અને જીદ પકડી. શ્રી ગુસાઈજી ગદગદિત થઈ ગયા. આપે શ્રીનાથજી સમક્ષ છે વાત્સલ્ય પ્રચુર છે એ દ્રષ્ટિ ફેરવી અને શ્રીનાથજીએ શ્રી ગુસાઈજીને પ્રાગટ્ય દિનની વધાઈ આપી અને કહ્યું
કાકાજી, આપ આ નિર્દોષ સેવકો પર નારાજ થતા નહીં. અમારી આજ્ઞાથી જ એમણે આ સામગ્રી તૈયાર કરી છે. અમને આપનો પ્રાકટ્ય દિન પ્રચલિત કરવાની બહુ ઈચ્છા હતી, એટલે જ આજે તો રહેવાયું નહીં અને જલેબી સિદ્ધ કરવાની આજ્ઞા છે એ આપી જ દીધી. ધામધૂમ અને વૈભવપૂર્વક આપનો પ્રાકટ્ય દિન ઉજવાય એ ઈચ્છાથી જ આજે આ શરૂઆત કરી છે. તો આજે શ્રી ગુસાઈજી છે એમનો પ્રાકટ્ય મહોત્સવ ઉજવવાની ઈચ્છા શ્રીનાથજી બાવાને ખૂબ જ છે. એટલા માટે જ શ્રીનાથજી બાવાએ ખુદ જ પોતે જ છે એ ધામધૂમ અને વૈભવપૂર્વક આ પ્રાગટ્ય દિન મનાવાય એ ઈચ્છાથી આ પ્રણાલી છે શરૂ કરાવી છે. તો શ્રીનાથજીના આવા મધુર વચનો સાંભળી શ્રી ગુસાઈજી અત્યાધિક પ્રસન્ન થયા અને રાજભોગ આરતી કરીને આપ અનુસરણમાં પોતાની બેઠકમાં પધાર્યા અને થોડી વારમાં રામદાસજી પણ આવી પહોંચ્યા. રામદાસજી, આજે સામગ્રી ઘણા અધિક પ્રમાણમાં છે. આ બધું ક્યાંથી આવ્યું? કોણ લાવ્યું? જી જે સર્વ સેવકો ભેગા મળીને આ બધું લાવ્યા. સેવકોની સંખ્યા અમારી જાણમાં છે અને સેવકોની મર્યાદા પણ અમારી જાણમાં છે. આ કઈ રીતે બન્યું એ જરા વિગતવાર સમજાવો. મહારાજ, આપની કૃપાથી જ સર્વ કંઈ સિદ્ધ થયું છે. શ્રી ગોવર્ધનનાથજીની આજ્ઞા થતાં જ સદુ પાંડે ઘી અને મેંદો લઈ આવ્યા. કુંભાનદાસજી 5 મુદ્રા લઈ આવ્યા અને બીજા સેવકો છે એને 1-2 મુદ્રા લઈ છે આવ્યા. એમ કરતા 21 મુદ્રા ભેગી થઈ અને એમાંથી ખાંડ મગાવી. જરા થોભો, કુંભનદાસજી કેટલી મુદ્રા લાવ્યા? કીર્તન સેવામાંથી વૈષ્ણવો છે ઉઠેલા કુંભનદાસજી બેઠકમાં દાખલ થયા અને શ્રી ગુસાઈજીને દંડવત પ્રણામ કર્યા અને પછી સન્મુખ બેઠા. શ્રી ગુસાઈજી એ પૂછ્યું, કુંભનદાસજી, તમે આ 5 મુદ્રા ક્યાંથી લાવ્યા? તમારા ઘરની સર્વ વાત તો અમે જાણીએ છીએ. ત્યારે કુંભનદાસજીએ દૈન્યપૂર્વક છે ઉત્તર વાળ્યો કે મહારાજ, મારું ઘર ક્યાં છે? મારું ઘર તો આપના ચરણારવિંદમાં છે. સગડું આપનું જ છે. 2-4 પાડા વધારાના હતા તે આપને પૂછ્યા વગર છે વેચી માર્યા અને એમાંથી 5 મુદ્રા છે આવી એ અહીં સામગ્રી માટે ધરાઈ. આ શરીર, પ્રાણ, ઘર, સ્ત્રી, પુરુષ સર્વ કંઈ વેચીને આપને અર્પણ કરી દઉં ને ત્યારે ખરો વૈષ્ણવ ધર્મ છે એ સિદ્ધ થાય. મહારાજ, અમે તો સંસારી ગૃહસ્થ છીએ. અમારાથી એવો વૈષ્ણવ ધર્મ ક્યારેય સિદ્ધ થવાનો હતો? આ તો આપની કૃપા થકી જે કંઈ બન્યું છે એ આપની કૃપા થકી જ છે. તો કુંભનદાસજીના આવા દીનતાપૂર્વક વચનો સાંભળીને શ્રી ગુસાઈજીનું હૈયું ભરાઈ આવ્યું અને નેત્રોએ હર્ષશ્રુના તોરણો બાંધ્યા. અતિ પ્રસન્ન થઈ આપે આશીર્વાદ દીધા અને કહ્યું કે શ્રીમદાચાર્ય ચરણ જેના પર કૃપા કરીને આવી દીનતા દાન કરે એ જ એને પામી શકે અને પચાવી શકે. અને ત્યારે શ્રી ગોવર્ધનનાથજી સદાય આપના છે એ વશમાં રહીએ. આમના ભાગ્યની જેટલી સરાહના કરીએ ને એટલી ઓછી. શ્રી ગુસાઈજીએ કુંભનદાસજીને અંતરના આશીષ દીધા અને ખીલેલા પુષ્પને ભમરો છે એનો સ્પર્શ થયો અને એ રોમાંચિત થઈ ઉઠ્યું. ભમરાને પુષ્પના પરાગનો નવો નશો ચડ્યો અને એણે ગુજારો છે શરૂ કર્યું. અને ત્યારથી આજ દિન સુધી પ્રત્યેક માક્ષર વદ નોમને દિવસે શ્રીનાથજીને અત્યાધિક માત્રામાં જલેબી ધરાવાય છે અને શ્રી ગુસાઈજીના પ્રાકટ્ય દિનને જલેબી નોમ અને જલેબી ઉત્સવ આદિ તરીકે ઓળખાય છે. તો વૈષ્ણવો, આજે તમને બધાને આ વાર્તા પ્રસંગ સાંભળી અને ખૂબ જ આનંદ થયો હશે. તો શ્રી ગુસાઈજીના પ્રાગટ્ય દિન છે અને શા માટે જલેબી ઉત્સવ કહેવામાં આવે છે, કોણે આ પ્રણાલિકા શરૂઆત કરી હતી, કઈ રીતે થઈ અને કયા પ્રકારે થઈ, એ બધી જ માહિતી આપણને પ્રાપ્ત થઈ ગઈ હોય વૈષ્ણવો તો અવશ્ય વિડીયોને લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી દેજો. સાથે સાથે સ્ક્રીન પર પણ એક લિસ્ટ આપેલ છે, તેના પર ક્લિક કરશો તો પણ અનેરા સત્સંગો પ્રાપ્ત થશે. આજે સર્વને જય શ્રી કૃષ્ણ. શ્રી ગોવર્ધનનાથ કી જય.